હાલો, કેમ છો બધા? બધા પોતપોતાના ઘરમાં સેફ જ હશો એવી આશા રાખું છું. લોકડાઉનનો સમય વધારવામાં આવ્યો છે, આપણે બધા જ જાણીએ છીએ. એટલે આપણે હજી ઘણો ટાઈમ કાઢવાનો છે. તો આજે હું એક એવી રેસીપી લઈને આવી છું કે જે વસ્તુ આપણા ઘરમાં હોય જ છે. તો મગ, આપણા ઘરમાં જે આખા મગ હોય છે એને મેં 4 કલાક પહેલા પલાળી રાખેલા. 1 કપ મગ લીધેલા છે અને એને મેં પલાળીને પછી બાફી નાખ્યા છે. અને સાથે આપણે જે સૂકી મેથી વઘારમાં મૂકીએ છીએ એ 1 ચમચો મેં લીધેલી, એને પણ પલાળી લીધેલી અને મગના સાથે એ પણ બાફી લીધેલી છે. એટલે મગ અને મેથી બંને મેં બાફીને તૈયાર રાખ્યા છે. તો આજે આપણે એનું શાક બનાવશું. આપણા વડીલો પણ આ શાક બનાવતા, કેમ કે જ્યારે ઉનાળો હતો અને શાકભાજી ઓછું મળે અને મોંઘું મળે ત્યારે એ લોકો આ શાક બનાવતા. તો આજે આપણે એ શાક કેવી રીતે બનાવતા એ માટેનું રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. પહેલા આપણે વઘાર માટે તેલ મૂકશું. મગ અને મેથી બંને હેલ્થની દ્રષ્ટિએ બંને વસ્તુ ખૂબ જ સારી છે. મેથી આપણે આમ ખાઈ નથી શકતા, પણ આ રીતે આમાં નાખીને જો તમે શાક બનાવશો તો એટલું ટેસ્ટી થશે કે મેથી નાખેલી છે એવો ખ્યાલ પણ નહીં આવે. રાઈ નાખી, રાઈ થઈ જાય એટલે હવે જીરું નાખશું. હિંગ નાખું. લાલ મરચાં, તમાલપત્ર, થોડું લસણ ક્રશ કરેલું નાખું. કાંદા બારીક સમારેલો છે એ નાખું છું. આદુ છે બારીક ક્રશ કરેલું એ નાખું.
કાંદા સુકવાઈ ગયા છે. તો હવે આપણે આ બાફેલા મગ અને મેથી નાખીશું. હળદર નાખશું, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, બધું જ પ્રમાણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લખી આપીશ. મીઠું નાખીશું. થોડો લીંબુનો રસ નાખશું. અહીંયા લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ વાપરી શકાય. ખટાશ નાખીએ એટલે આપણે ગળાશ પણ નાખવી જ પડશે. ને આપણે ગુજરાતીઓ વધારે કરીને ખટાશ ગળાશ વાળું વધારે પસંદ કરે છે. હવે થોડું 5 થી 7 મિનિટ આને ધીમા તાપે રાખી દઈએ એટલે બધા મસાલા મિક્સ થઈ જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે. શાક હવે રેડી થઈ ગયું છે. કોથમીર નાખી મિક્સ કરી દઈએ. ચલો તો હવે સર્વિંગ બોલ નાખીએ. કોથમીર થોડું ગાર્નિશિંગ કરી લઈએ. તો આ આપણું શાક તૈયાર છે. અને રોટલા કે પરોઠા સાથે પણ સારું લાગે છે. ખાસ કરીને રોટલા સાથે આનો ટેસ્ટ ખૂબ સારો લાગે છે. રોટલા, મગ અને મેથીનું શાક, કાચો કાંદો અને સાથે છાશ તો હોય જ. તો તમે બધા આ ટ્રાય કરજો. વિડીયોને લાઈક અને શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.